દ્વારકા જિલ્લાના ધરમપુર વિસ્તારમાં રહેતા લોકો ભર ઉનાળે પીવાના પાણી માટે વાણી રહ્યા છે વલખા. દ્વારકા જિલ્લાની ખૂબ જ સદર અને સમુદ્ર ગ્રામ પંચાયત ધરમપુર ત્યાં વસતા લોકોની સુખાકારી માટે કોઈ જ કાળજી ના લેતી હોય તેવી ઘટના સામે આવી હતી. સરકારની હર ઘર નર નર સે જળ જેવી વાતોની વરવી વાસ્તવિકતા ખંભારિયા ધરમપુર પંચાયતના ધોરીવાવ વિસ્તારમાં જોવા મળી હતી. આ વિસ્તારમાં ગ્રામ પંચાયત દ્વારા નરની પાઇપલાઇન નાખવા માટે ઘર દીઠ 2500 રૂપિયા ઉઘરાવ્યા, પરંતુ 2 વર્ષ થયા હજુ લોકોના ઘરે નર જ ફિટ નથી કરાયા. ત્યારે હાલ ભર ઉનાળે લોકોને પાણીની જરૂરિયાત વધુ રહેતી હોય ત્યારે મહિલાઓને પાણી માટે વલખા મારવા પડે છે. અહીં વસતા લોકોને ટેન્કર મારફતે વેચાતું પાણી મંગાવવું પડે છે, તો બીજી તરફ સાર્વજનિક ટાંકામાંથી પોતાના વપરાશ માટે તેમજ પીવા માટે પાણી સારવા જવું પડે છે. ત્યારે અનેક વખત રજૂઆત કરવા છતાં પણ ગ્રામ પંચાયત તંત્ર દ્વારા ધોરીવાવ વિસ્તારના લોકોને પાણી મળે તેવી કોઈ વિકલ્પ વ્યવસ્થા નથી કરવામાં આવી, તો આવા ગંભીર પ્રશ્ને મીડિયા સમક્ષ પણ કોઈ પણ વાત કરવા પણ ગ્રામ પંચાયતના સત્તાધીશો તૈયાર નથી. તેમજ તેમના ઈરાદો સ્પષ્ટ કરે છે અને અહીં રહેતા લોકો સ્થાનિક રાજકારણનો ભોગ બની પાણી વગર વલખા મારી રહ્યા છે. મુકેશ મુકરિયા, ZS TV, દ્વારકા. મારું નામ શારદાબેન કછટિયા છે. અમે ધરમપુર ગામના રહેવાસી છીએ. ઓછામાં ઓછા 9 વર્ષથી અહીંયા પાણીની ખૂબ જ તકલીફ છે. ઉનાળાઓ જ્યારે આવે, અતિવૃષ્ટિ જાહેર થાય કે ન થાય, પણ પાણી તો અહીંયા જતું જ રહે છે. અને પાણીના ટાંકા અમે લોકો છેલ્લા 9 વર્ષથી આ વિસ્તારમાં પાણીના ટાંકા મગાવીએ છીએ. કોઈ પણ જાતની પાણીની સુવિધા છે નહીં. લાઇન પડી ગઈ અને 6-6 મહિના થઈ ગયા, તો પણ લાઇનનો હજી કોઈ ઉકેલ આવેલ નથી. અમારે પૈસા બધાને ભરાઈ ગયા, એને પણ 2 વર્ષ જેવો સમયગાળો થવા આવ્યો. તો હવે પછી આ પાણીનો નિકાલ કરે અને અમારી આ પ્રશ્ન, કેમ કે ઘરનું એક પણ કામ છે એ પાણી વગર નથી થતું. રસોઈથી મને નાવા ધોવાથી લઈને તમામ ક્રિયાઓ સવારે ઉઠતાની સાથે પાણીની જરૂર પડે છે. અને પાણી વગર અમે બહુ હાલાકી ભોગવીએ છીએ. અને આ અમારી વાત છે એ પાણીના જે પુરવઠા વિભાગ છે ત્યાં સુધી પહોંચે અને અમને ન્યાય મળે એવી અમારા તમામ ધરમપુર ગ્રામ પંચાયતના રહેવાસીઓની એક નમ્ર અપીલ છે. તો આપસો અમારી વાત ત્યાં સુધી પહોંચાડશો અને અમારા પ્રશ્નનો યોગ્ય નિકાલ કરશો એવી વિનંતી. ગર્વ ગાયનેક હોસ્પિટલ એન્ડ લેપોસ્કોપી સેન્ટર હિંમતનગર તથા પ્રાંતિજ ખાતે અદ્યતન સુવિધાઓ સાથે સોનોગ્રાફી, પ્રસૂતિ ગૃહ, લેપોસ્કોપી ઉપલબ્ધ સુવિધાઓ, પ્રસૂતિ અને તેને લગતા રોગોની સારવાર, 3D 4D સોનોગ્રાફી, દૂરબીનથી થતા તમામ પ્રકારના ઓપરેશન, વંધ્યત્વ નિવારણ કેન્દ્ર, ગર્ભાશયની કોથળીનું ટાંકા વાળું તથા ટાંકા વગરનું ઓપરેશન, કેન્સર નિદાન કેન્દ્ર, કુટુંબ નિયોજન કેન્દ્ર, ગર્ભાશયના રોગોનું નિદાન અને સારવાર, IUI ની સુવિધા, મેનોપોઝ ક્લિનિક, AC રૂમની સગવડ, ઇમરજન્સી સારવાર 24 કલાક ઉપલબ્ધ, કેશલેસ તથા મેડિક્લેમની સુવિધા ધરાવતી અદ્યતન હોસ્પિટલ. ડોક્ટર ધ્રુવેલ ડી પટેલ, MD, DGO, લેપોસ્કોપિક સર્જન. ડોક્ટર દિવ્યા ડી પટેલ, MD, DGO, સોનોગ્રાફી સ્પેશિયાલિસ્ટ. સ્થળ ત્રીજો માળ, તુલસી બિઝનેસ સેન્ટર 1, સહકારી જીન રોડ, હિંમતનગર. સમય સવારે 10 થી 1, સાંજે 4 થી 6, રવિવારે ફક્ત ઇમરજન્સી. પ્રાંતિજ ખાતે પણ ગર્ભ ગાયનેક ક્લિનિક એન્ડ સોનોગ્રાફી સેન્ટર. સમય સોમથી શુક્ર સવારે 10 થી બપોરે 1:30 સુધી. સર 47 ગોપીનાથ કોમ્પ્લેક્સ, LIC ની સામે એપ્રોચ રોડ, પ્રાંતિજ, જિલ્લો સાબરકાંઠા.